સોના અને ચાંદીના ભાવમાં થયો છે મોટો કડાકો। ચાંદીના ભાવમાં 1,15,000નો કડાકો થયો। એક જ દિવસમાં ચાંદીનો ભાવ ધડામ થયો છે। ચાંદી 4.15 લાખથી હવે 2,91,000 પહોંચી ગઈ છે। 1 કિલો ચાંદીનો ભાવ હવે 2,91,000 થઈ ગયો છે। તો સોનાના ભાવમાં પણ 27,000નો કડાકો બોલાયો છે। સોનાનો ભાવ પહોંચ્યો છે 1,56,000। તો અત્યાર સુધી જે રીતે સોના અને ચાંદીના ભાવમાં સતત ઉછાળો આવતો હતો અને એવું લાગતું હતું કે હવે આ ભાવ ક્યાં જઈને પહોંચશે, ત્યારે હવે આજે કડાકો આવ્યો છે। 1 કિલો ચાંદીનો ભાવ 2,91,000 પહોંચી ગયો છે કે જે એક સમયે એટલે કે થોડાક જ સમય પહેલા 4 લાખની ઉપર પહોંચી ગયો હતો। ચાંદી જે 4,15,000 થી ઉપર પહોંચી ગઈ હતી તે હવે 2,91,000 પહોંચી ગઈ છે। તો 1 કિલો ચાંદીનો ભાવ હવે થઈ ગયો છે 2,91,000।